એકવાર એક રાજાએ એક આત્મજ્ઞાની સંત પાસે જઈને પૂછ્યું કે 18 પુરાણ છે. 18 પુરાણની અંદર અલગ અલગ ઈશ્વરની મહિમા ગાવામાં આવી. જેવી રીતે શ્રીમદ ભાગવત પુરાણ છે, વિષ્ણુ પુરાણ છે, એમાં ભગવાન વિષ્ણુને મુક્તિદાતા કીધા. એવી જ રીતે શિવ પુરાણની અંદર ભગવાન શિવને સર્વશક્તિમાન કીધા. દેવી ભાગવતની અંદર આદિશક્તિને જગત ઉદ્ધારક કીધા. તો એ સમજાતું નથી કે આટલા બધા જે દેવતાઓ છે, ભગવાનના જે અવતાર છે, એમાં કોની પૂજા કરવી, કોની ભક્તિ કરવી, કોની ભક્તિ કરવાથી મનુષ્યને મુક્તિની પ્રાપ્તિ થાય છે. એટલે આત્મજ્ઞાની જે સંત હતા એ રાજાને કહે છે કે રાજા, ચાલો આપણે બંને નદી કિનારે જઈએ. એટલે સંતના કહેવાથી રાજા અને સંત બંને નદી કિનારે આવે છે. સંત કહેવા લાગે છે કે આપણે નદીને સામે પાર જવું છે, એટલે એક નાવ મંગાવો. રાજા નાવ મંગાવે છે. એટલે સંત કહેવા લાગે છે કે આ નાવ નહીં, બીજી નાવ મંગાવો, આ મને પસંદ નથી. એટલે બીજી નાવ મંગાવે છે. એટલે કહે છે કે આ પણ નાવ ગમતી નથી, ત્રીજી નાવ મંગાવો. એટલે રાજા ત્રીજી નાવને મંગાવે છે. આમ કરતા કરતા ઘણી બધી નાવ નદી કિનારે ભેગી થઈ જાય છે, પણ સંત કહે છે કે આ નાવ મને પસંદ નથી. એટલે આખરે રાજા કંટાળી અને સંતને કહેવા લાગે છે કે આ જેટલા પણ વહાણો છે, નાવ છે, એનું કામ છે કે મનુષ્યને આ પારથી બેસાડી અને ઓલા પાર લઈ જવાનું. નાવ તો નાવ જ હોય છે, આપણે પણ એમાં બેસીશું તો એ આપણને સામે કિનારે લઈ જશે. તો એમાં સારી શું ને ખરાબ શું? એટલે સંત રાજાને કહેવા લાગ્યા કે હે રાજા, બધી જ નાવ અલગ અલગ છે, પણ એ નાવની અંદર જે લાકડું છે એ લાકડું એક જ છે. અને લાકડામાંથી જ નૌકા બને છે. અને નૌકાનું કામ છે કે આ પારથી નદીના આ કિનારાથી સામા કિનારે લઈ જવાનું કામ નાવનું હોય છે. એવી જ રીતે હે રાજા, આ ધરતી ઉપર અનેક અવતાર થયા, અનેક ઈશ્વર આ ધરતી ઉપર પ્રગટ થયા. એ જેવી રીતે રાજન, તમે વસ્ત્ર રોજ નવા નવા ધારણ કરો છો, પણ તમે બદલાતા નથી. ઠીક એવી જ રીતે હે રાજા, એ પરબ્રહ્મ જે શક્તિ છે, એ શક્તિ તો એક જ છે, પણ એ શક્તિના અલગ અલગ રૂપ છે. એ શક્તિ જ્યારે જ્યારે અધર્મ વધે છે, પાપ વધે છે, ત્યારે ત્યારે એ શક્તિ આ ધરાધામ ઉપર પ્રગટ થાય છે અને અલગ અલગ અવતાર ધારણ કરે છે. એટલે એ શક્તિ બદલાતી નથી, પણ એ શક્તિના અલગ અલગ રૂપો છે. અને એ જેવી રીતે પાણી છે, પાણીને કોઈ જળ કહે છે, કોઈ નીર કહે છે, એવી જ રીતે હે રાજા, એ શક્તિ અલગ અલગ સમય આવીને એને અલગ અલગ નામ આપવામાં આવ્યા. પણ એ શક્તિ જે વ્યાપક છે, રામાયણની અંદર પણ કીધું, વ્યાપક બ્રહ્મ બિરજ બાગીશા, માયા મોહ પાર પરમીશા. તુલસીદાસજી મહારાજ પણ લખે છે કે વ્યાપક બ્રહ્મ બિરજ બાગીશા, કે જે સર્વવ્યાપક છે, જે મોહ માયાથી
રહિત છે, જે અજન્મા છે, જે અવ્યક્ત છે, કે જેનો અજન્મા કોને કહેવાય? કે જેનો જન્મ નથી થતો, પણ એ જે શક્તિ છે, જે અજન્મા છે, જે મોહ માયાથી પરે છે, એ જ શક્તિ આ સંસારની અંદર જ્યારે અધર્મ વધે છે, પાપ વધે છે, ત્યારે એ શક્તિ આ ધરતી ઉપર પ્રગટ થાય છે અને સંસારની રક્ષા કરે છે. પણ હે રાજા, એ શક્તિ બધાની અંદર, પ્રાણી માત્રની અંદર, જીવ જંતુ મનુષ્ય બધાની અંદર એ શક્તિ વિદ્યમાન છે. અને એ શક્તિનું જ્ઞાન છે એ ગુરુ શરણમાં જવાથી એ શક્તિનો મનુષ્ય અનુભવ કરી શકે છે. એ શક્તિ જે નિર્ગુણ નિરાકાર રૂપ છે, જેનો કોઈ આકાર નથી, જે પ્રકાશ રૂપે જે વ્યાપક છે, એ જ શક્તિનો જ્ઞાન દ્વારા અનુભવ થાય છે. એટલે હે રાજા, મનુષ્ય જ્યારે એ શક્તિનું ધ્યાન કરે છે, એની ઉપાસના કરે છે, ત્યારે મનુષ્યને મુક્તિની પ્રાપ્તિ થાય છે. ત્યારે રાજન કહે છે જ્ઞાની સંતને કે મને પણ જે નિર્ગુણ નિરાકાર જે પરમાત્મા છે, જે પ્રાણી માત્રની અંદર જે વિદ્યમાન છે, એ પરમાત્માના દર્શન, એનો અનુભવ મને પણ કરાવો. ત્યારે જ્ઞાની સંત રાજાને આત્મજ્ઞાન દે છે, બ્રહ્મ જ્ઞાન આપી રાજાનું કલ્યાણ કરે છે. તો કહેવાનો મતલબ એ છે કે આપણે પણ એ શક્તિનો અનુભવ કરી શકીએ છીએ. જ્યારે રાજાને સંત મળ્યા ત્યારે એ શક્તિનો, એ ભગવાનનો એ અનુભવ કરી શક્યા. ભગવાન તો એક જ છે, એક જ ભગવાનના અલગ અલગ રૂપ છે, પણ અજ્ઞાનતાના કારણે માનવ એ ઈશ્વરને અલગ અલગ માને છે. ઘણીવાર અમે પણ જ્યારે સત્સંગ કરવા માટે જઈએ છીએ તો ઘણા લોકો અમને પણ પૂછતા હોય છે કે તમે કયા ધર્મને માનો છો, તમે કયા ભગવાનની પૂજા કરો છો, તમે કોની ઉપાસના કરો છો? ત્યારે અમે એને કહીએ છીએ કે જે ભગવાન તમારી અંદર છે, જે ભગવાન અમારી અંદર છે, એ ભગવાનની અમે ઉપાસના કરીએ છીએ, એનું અમે ધ્યાન કરીએ છીએ અને એ જ જ્ઞાનનો અમે આખા વિશ્વની અંદર જગ્યાએ જગ્યાએ એ જ્ઞાનનો અમે પ્રચાર કરીએ છીએ. તો અને એની જ અમે ભક્તિ કરીએ છીએ. અને પ્રાણી માત્રનો એ જ ધર્મ છે, માનવ માત્રનો એ જ ધર્મ છે કે પોતે પોતાની અંદર જે શક્તિ છે, એ શક્તિને જાણી અને એનું ધ્યાન કરવું, એની ઉપાસના કરવી, એ જ માનવ જીવનનું લક્ષ્ય છે. અને જેને પણ એ શક્તિને જાણી એનો અનુભવ કર્યો, એને એ પ્રભુની વંદના કરી. સંતોએ કીધું, કરું વંદના મેં તેરી જગ કો રચાને વાલે, કરું વંદના મેં તેરી जग को रचाने वाले, ज्योति स्वरूप तुम हो तमको मिटाने वाले. જે પણ સંતોએ, ભક્તોએ એ પરાશક્તિ, એ બ્રહ્મ શક્તિનો અનુભવ કર્યો, ધ્યાન કર્યું, એમને એ બ્રહ્મ શક્તિની વંદના કરી કે જે દરેક જગ્યાએ છે, જે જ્યોતિ રૂપે, પ્રકાશ રૂપે પ્રાણી માત્રના હૃદયની અંદર બિરાજેલી છે, એ જ શક્તિની એમને ઉપાસના કરી. તો આવો આપણે પણ એ જ્ઞાનને પ્રાપ્ત કરી માનવ જીવનનું કલ્યાણ કરીએ. એનો માર્ગ છે એ સમયના જે સદગુરુ હોય છે એનું જ્ઞાન કરાવી અને જીવોનું કલ્યાણ કરે છે. અમને પણ એ જ્ઞાન સદગુરુદેવ
શ્રી સતપાલજી મહારાજ દ્વારા મળ્યું. અને એ જે શક્તિ છે, એ પ્રભુ છે જે જ્યોતિ રૂપે હૃદયની અંદર વાસ કરે છે, એનું અમે ધ્યાન કરીએ છીએ, એની અમે ઉપાસના કરીએ છીએ અને એ જ જ્ઞાનનો પ્રચાર કરીએ છીએ. જે માનવ જિજ્ઞાસા લઈને ગુરુ મહારાજજીના ચરણોમાં આવે છે, એને ગુરુ મહારાજજી આત્મજ્ઞાન આપે છે અને જ્ઞાન જાણી જીવ માનવ જીવનનું કલ્યાણ કરી શકે છે. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.